આપણે વિકલ્પો સ્ટાર્ટ કરીએ છીએ મોસ્ટ આઈએમપી બરાબર. ચલો કોઈક માહિતી માટે z બરાબર 25 અને x બરાબર 25 તો m બરાબર ખાલી જગ્યા. તો મિત્રો તમને સૂત્ર ખબર છે કે z બરાબર સૂત્ર શું 3m - 2x બાર. હવે તમે એટલું યાદ રાખવાનું કે બે માપ સરખા હોય તો ત્રીજું માપ પણ એ જ આવે. એટલે જુઓ z બરાબર પણ 25 છે અને x બાર બરાબર પણ 25 છે તો m બરાબર કેટલા આવે 25. હવે એવું હોય કે z બરાબર 25 અને m બરાબર 25 તો x માં બરાબર પણ શું આવે 25 જ આવે. અને જો તમને એ રીતે ના ખબર પડતી હોય તો આપણે બીજી રીતથી પણ કરીએ છીએ. સૂત્ર તમને ખબર છે ટૂંકું સૂત્ર કયું કે z બરાબર 3m - 2x બાર બરાબર. તો એમાં z બરાબર 25 3m બરાબર શોધવાના છે માઇનસ 2 અને x બાર બરાબર કેટલા 25. તો માટે 25 બરાબર 3m માઇનસ હવે 25 દો 50. હવે 50 સેમાં છે માઇનસ માં એટલે સેમાં જાય પ્લસ માં એટલે 25 વત્તા 50 બરાબર 3m. તો માટે 25 વત્તા 50 તો કેટલા આવે 75 બરાબર 3m. તો માટે પલટી દેવાનું એટલે 3m બરાબર 75. પણ એમસીક્યુ છે એટલે એમસીક્યુ રીતે જઉં છું એટલે 3 ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં જાય એટલે 75 ભાગ્યા 3 બરાબર m. તો હવે 25 થાય 75 એટલે 25 બરાબર m. તો માટે m બરાબર 25 એ કેટલા આવે m બરાબર 25 લખી કાઢો. ચલો નેક્સ્ટ બીજું શું કીધું છે જો x બાર તમે બે સમીકરણ આપેલા છે કે x બાર માઇનસ z બરાબર 3 બીજું સમીકરણ x બાર વત્તા z બરાબર 45 આ સમીકરણ નંબર 1 સમીકરણ નંબર 2. તો હું ડાયરેક્ટ કરી દઈશ કે સમીકરણ 1 અને 2 નો સરવાળો કરતા કેમ કે જો માઇનસ z ત્રીજું ચેપ્ટર દ્વિજય સુલેખ સમીકરણ યુગ્મ એમાં લોભની રીત આવે છે બરાબર. તો આ લોભની રીત છે માઇનસ z પ્લસ z ઉડી જાય એટલે શું સમીકરણ 1 અને 2 નો સરવાળો કરતા એટલે ઉડી ગયા બરાબર એ 2x બાર બરાબર 45 વત્તા 3 એટલે કેટલા 48 બરાબર. હવે x બાર શોધવાનું છે તો x બાર જોડે 2 ગુણાકારમાં છે એટલે સમાન જાય ભાગાકારમાં એટલે માટે x બાર બરાબર 48 ભાગ્યા 2 તો માટે x બાર બરાબર 24. હવે x બાર બરાબર 24 આ એ આપણે સમા મૂકીશું કાં તો સમીકરણ 1 માં કાં તો સમીકરણ 2 માં. તો 1 માં મૂકું છું તો x બાર બરાબર 24 એ સમીકરણ 1 માં મૂકતા. ચલો તો જ્યાં x બાર દેખાય ત્યાં કેટલા મૂકવાના 24. તો 24 માઇનસ z બરાબર 3 તો માટે બેન 3 સેમાં છે સેમાં છે પ્લસ માં એટલે સેમાં જાય માઇનસ માં જાય એટલે 24 માઇનસ 3 બરાબર z માઇનસ માં હતા તો સેમાં લઈ ગયા પ્લસ માં. તો 24 માઇનસ 3 કેટલા 21 બરાબર z માટે z બરાબર 21. ચલો આટલું લખી કાઢો. Thank you.
ચાલો આટલું લખાઈ ગયું હશે બરાબર. હવે સૂત્ર શું સૂત્રનું છે m, તો આપણી પાસે x બાર છે અને z છે બરાબર, તો ટૂંકું સૂત્ર કે z બરાબર 3m - 2x બાર. ચલો માટે z બરાબર 21 3m કેમ કેમ શોધવાનું છે માઇનસ 2 x બાર 24 તો માટે 21 બરાબર 3m માઇનસ 24 2 48 48 માઇનસ માં છે સમા જાય પ્લસ માં તો માટે 21 વત્તા 48 બરાબર 3m માટે 21 વત્તા 48 તો કેટલા 69 બરાબર 3m. હવે m શોધવાનું છે તો m જોડે 3 ગુણાકારમાં છે સમા જાય ભાગાકારમાં એટલે માટે 69 છેદમાં 3 બરાબર m. 23 તાજે 69 એટલે 23 બરાબર m, તો માટે m બરાબર 23 એ જવાબ આવે m બરાબર 23 બરાબર. ચાલો નેક્સ્ટ જે બાબત કેટલા 25 ત્રાસો કોઈ આવે 25